આપ જોઈ રહ્યા છો સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવ। ગીર જંગલ પંથકમાં અનરાધાર વરસાદ। ગીર ગઢડામાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ પડતા વાહન વ્યવહાર ખોરવાયો। તાલુકાના અનેક રસ્તાઓ બંધ થયા। રૂપેર મચ્છુન્દ્રી શાહી માલણ અને રાવલ નદીમાં પૂર આવ્યું। ગીર ગઢડા ઉમેદપરા અને ફરેડા રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા। ગીર ગઢડાથી હરમડિયા રોડ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો હતો। ગીર ગઢડા તાલુકાનું નગડિયા ગામ સંપર્ક વિહોણું બન્યું। ગીર ગઢડાથી ધોકડવા સહિત તાલુકાને જોડતા દ્રોણેશ્વર પુલ પર મચ્છુન્દ્રી નદીનું અને શાહી નદીનું માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર પહોંચી છે। અનેક ગામડાઓમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે। ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા હતા। રિપોર્ટર હમીરસિંહ દરબાર, ગીર સોમનાથ, સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવ। મારા ગામની અંદર, મારા તાલુકાની અંદર લગભગ અષાઢી બીજથી વરસાદ ચાલુ થયો છે અને એ વરસાદ અવિરત ચાલુ જ છે। 15 દિવસથી સૂર્યનારાયણના દર્શન થયા નથી અને આ વરસાદ એટલો બધો પડ્યો છે કે ખેડૂતોને મોટે પાયે નુકસાન થયેલ છે। કોઈ પણ જાતનો પાક થઈ શકે એવું નથી। મોસમનો કુલ વરસાદ 23.5 ઇંચ વરસાદ પડી ગયો છે। કાયદેસરના નિયમ પ્રમાણે 60.10% વરસાદ સિઝનનો થઈ ગયો છે, તો હજુ તો 3 મહિના બાકી છે। તો કેટલો વરસાદ પડશે કાંઈ નક્કી નથી અને ખેડૂતોને મોટે પાયે નુકસાન થયું છે। લગભગ 70% ખેડૂતોના બધાય ખેતર સડતર થઈ ગયા છે અને પાણી કૂવામાંથી છલકાઈને ચાલી રહ્યા છે। લગભગ કૂવાઓ છલકાઈ ગયા છે। એટલે અતિવૃષ્ટિને કારણે ખૂબ જ ગંભીર બાબત છે। સરકારે ખાસ નોંધ લેવાની જરૂર છે અને ખેડૂતોને સહાય મળે એના માટેના પ્રયત્નો કરવા પડે એવું છે। સિઝનમાં વરસાદ અવિરત ચાલુ છે અને આજ રાતનો હવામાન ખાતાની પણ આગાહી હતી કે અતિવૃષ્ટિ થાય, એલર્ટ જાહેર કરેલું હતું। આજ રાતનો અમારે 5.5 ઇંચ વરસાદ પડ્યો છે। સિઝનનો કુલ 23.5 ઇંચ વરસાદ પડી ગયો છે। હજુ તો કેટલો પડશે કાંઈ નક્કી નથી। એટલે સરકાર આમાં અમને સહાય કરે, ખેડૂતોને મદદ કરે એટલી જ મારી વિનંતી છે।